Hello friends, welcome back to my channel called LevelUpEdupte PTE. My name is Vishal Modi and I am Pearson Master Trainer. Today we are going to talk about multiple choice single answer. This is the question that is asked in reading module. Okay. So આજે હું તમને સમજાવીશ કે રીડિંગમાં જે મલ્ટિપલ ચોઇસ સિંગલ આન્સર છે એમાં શું કરવાનું હોય છે. ઓકે, કેટલા ઓપ્શન્સ હોય છે, કેવી રીતે ક્વેશ્ચન હોય છે, કેવા ટાઈપનું ક્વેશ્ચન હોય છે. આઈ એમ શોઇંગ યુ એવરીથિંગ. લેટ્સ ગો ઓન ટુ ધી કમ્પ્યુટર એન્ડ સી કે મલ્ટિપલ ચોઇસ સિંગલ આન્સરમાં શું એક્ઝેક્ટલી કરવાનું હોય છે. હું તમને ગુજરાતીમાં સમજાવીશ, ડિટેલમાં સમજાવીશ, કેટલું ઇમ્પોર્ટન્ટ છે, કેટલા માર્ક્સનું છે, એવરીથિંગ આઈ વુડ ડિસ્કસ ઇન ડિટેલ ફોર યુ. સો લેટ્સ ગો ઓન ધ કમ્પ્યુટર and see how to crack multiple choice single answer. લાસ્ટ આઇટમ જે રીડિંગમાં આવશે એ છે મલ્ટિપલ ચોઇસ ચૂઝ સિંગલ આન્સર. મલ્ટિપલ ચોઇસ ચૂઝ સિંગલ આન્સર ઇઝ લાઇક અ KBC. You have a question, you have 4 options and only one answer is correct. 4 ઓપ્શનમાંથી આપણે ABCD માંથી એક જ કરેક્ટ છે અને એ ફાઇન્ડ કરવાનું છે. કેવી રીતે ફાઇન્ડ કરશો? સો પેગ્રાફ છે તમારા સામે, પેગ્રાફ ક્વેશ્ચન વાંચો, પેગ્રાફમાંથી આન્સર શોધો, કયો આન્સર મેચ થાય છે. મિત્રો, મલ્ટિપલ ચોઇસ સિંગલ આન્સર 1 કાં તો 2 આવશે. યસ, અને વેટેજ બહુ ઓછું છે આનું ફ્રેન્ડ્સ. ખાલી 1.5 માર્ક, 90 જે માર્ક્સ રીડિંગમાં છે એમાંથી ખાલી 1.5 માર્ક મલ્ટિપલ ચોઇસ ચૂઝ સિંગલ આન્સરને માંથી આવે છે. સો હું તમને એડવાઇસ કરીશ, ડુ નોટ ગીવ મોર અટેન્શન ટુ મલ્ટિપલ ચોઇસ ચૂઝ સિંગલ આન્સર. ભલે આમાંથી 0 આવી જાય, આપણે વધારે ટાઈમ અહીંયા વેસ્ટ નથી કરવાનું. આપણે આ ટાઈમ બચાવીને બીજે ક્વેશ્ચન્સમાં યુઝ કરવાનું છે. સો હું તમને સ્ટ્રોંગલી એડવાઇસ કરીશ કે તમે કોઈ બી એક સેન્ટેન્સને ટિક કરીને નેક્સ્ટ ક્વેશ્ચન પર જતા રહો. મલ્ટિપલ ચોઇસ સિંગલ આન્સરમાં કોઈ બી એક ટિક કરીને આગળ વધી જાઓ. Do not spend much of time here. તમે અહીંયા ટાઈમ બગાડશો, એ ટાઈમ જો આપણે બીજે ક્વેશ્ચન્સમાં રીઓર્ડર પેરેગ્રાફમાં ફિલ ઇન ધ બ્લેન્ક્સમાં યુઝ કરીશું તો આપણને વધારે માર્ક્સ મળી શકશે. ઓકે, હેન્સ ડોન્ટ સ્પેન્ડ ટાઈમ હિયર. ઇટ ઇઝ અ ટ્રેપ. યુ નો વોટ ઇઝ ટ્રેપ? ટ્રેપ એટલે એવી વસ્તુ જે તમને ભરાઈને રાખે, પકડીને રાખે. They are playing with your mind. Okay, we have limited time, we have only half an hour in reading. So એ ટાઈમ આપણે રીઓર્ડર પેરેગ્રાફમાં વાપરીએ, એ ટાઈમ આપણે ફિલ ઇન ધ બ્લેન્ક્સમાં વાપરીએ. ત્યાંથી આપણને એટલા ટાઈમમાં વધારે ઉપજ મળશે, ના કે મલ્ટિપલ ચોઇસ સિંગલ આન્સર કે મલ્ટિપલ ચોઇસ ચૂઝ મલ્ટિપલ આન્સર કરવામાં. સો ક્વેશ્ચન બસ આવી રીતે છે. ક્વેશ્ચન 4 ઓપ્શન એન્ડ પેરેગ્રાફ, બટ ડુ નોટ સ્પેન્ડ મચ ઓફ ટાઈમ. ટીક એની વન એન્ડ દેન જસ્ટ મૂવ ઓન ટુ ધ નેક્સ્ટ ક્વેશ્ચન. This is how you do. તમારે 65 સ્કોર કરવું હોય કે 79 સ્કોર કરવું હોય, you give more time to other questions because આમાં 0 બી આવશે ને તો બી તમારા સ્કોરમાં અફેક્ટ નથી થવાનું. So this was reading's last type of question and now the reading module is over. We will move to the next module in the next video, which is listening. If you want to know, if you want to ask anything, just put down into the comment box, subscribe to our channel, come visit our center. બીજે 4 રસ્તા પર સેન્ટર આવેલું છે અને અમે તમને વધારે ડિટેલમાં ડેલી રેગ્યુલર પ્રેક્ટિસ કરાવીને તમારું જે ડિઝાયર સ્કોર છે, તમારું જે સપનું છે એ પૂરું કરાવી શકીશું. થેન્ક યુ સો મચ.